ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે થોડાક આગળ વધીએ. આ વખતે હું એનસીઆરટી બુકનો ટોપિક ચલાવીશ અને એમાં પણ મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી એવો પ્રશ્ન આપણે ભણીશું. પ્રશ્ન આ રીતે બને કે સમાન બાહ્ય ક્ષેત્ર એટલે આપણે કઈ ક્ષેત્ર ગણવાનું? વિદ્યુત ક્ષેત્ર. કે સમાન બાહ્ય ક્ષેત્ર એટલે કે વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલ વિદ્યુત ડાયપોલ, અથવા તો એકલું લખો ને ડાયપોલ, આપણે સમજી લેવાનું વિદ્યુત ડાયપોલ પર લાગતું ટોર્ક. ક્લિયર? હવે આ ટોર્ક મેળવે એમ લખ્યું છે પરીક્ષામાં, તો આપણો પ્રશ્ન તૈયાર થઈ ગયો. હવે ધ્યાન આપજો, તો આપણે જે પણ પ્રશ્ન કીધો હોય એની અંદર જ જવાબ શોધવાનો. પહેલાં તો શું કીધું હોય? સમાન બાહ્ય ક્ષેત્ર એટલે કે વિદ્યુત ક્ષેત્ર. તો પહેલાં આપણે શું કરવું પડશે? ધારણા કરવી પડશે. ધારો કે આપણને કોઈ ના રોકે, અને આપણે એમ કરીએ કે અહીંયા ધારણા કરી દઈએ કે માની લો કે આપણી જોડે એક વિદ્યુત ક્ષેત્ર કેવું સમાન, એટલે કે સમાન વિદ્યુત ક્ષેત્રની ક્ષેત્રરેખાઓ એકબીજાને સમાંતર અને એકબીજાથી સમાન અંતરે આવેલી છે. ખાસ મિત્રો યાદ રાખજો, આની અંદર વિદ્યુત ક્ષેત્ર રેખાની એક લાક્ષણિકતા સમાયેલી છે, અને આમ આપણે અહીંયા બતાવી શકીએ કે સમાન એવું વિદ્યુત ક્ષેત્ર ઈ જે આપણને માગ્યું હતું પ્રશ્નમાં, એ બતાવી દીધું કેવું સમાન. ચલો એક કામ પૂરું, હવે એમાં શું મૂકવાનું હોય? તો કે મૂકેલ ડાયપોલ પર લાગતું ટોર્ક, એટલે કે એક ડાયપોલ મૂકવાની થશે. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં દોરવાની મનોમન વિચારો કે અહીંયા ધન વીજભારનો ઢગલો હોય કેમ? તો કે ધન વીજભારથી નીકળી અને વિદ્યુત ક્ષેત્ર કયા વીજભાર તરફ જાય? ઋણ વીજભાર તરફ. આ તમારે દોરવાનું નથી, માત્ર સમજવા માટે. હવે આપણે આની અંદર ડાયપોલ એવી રીતે મૂકીશું, કેવી રીતે? એવી રીતે કે જેથી આપણને વ્યાપક સૂત્ર મળે. તો આપણે ન તો ડાયપોલને વિદ્યુત ક્ષેત્રને સમાંતર મૂકવાની, ન તો ડાયપોલને વિદ્યુત ક્ષેત્રને લંબ મૂકવાની. તો કે કરીશું શું? તો કે અહીંયા કોઈ એક એવા ખૂણે ઠઠાઈ દઈએ. કેવા ખૂણે? કોઈ એક એવા ખૂણે કે જેથી આ વિદ્યુત ક્ષેત્ર સાથે એ ડાયપોલ, એટલે કે એની ડાયપોલ મોમેન્ટ થીટા ખૂણો બનાવે. તો કે ડાયપોલ મોમેન્ટ કઈ રીતે લેવી? તો કે જુઓ, અહીંયા ઋણ વીજભાર અને ત્યાં આગળ ધન વીજભાર મૂકી દો ડાયપોલનો, અને અહીં આગળ કહીએ ધન વીજભાર, ત્યાં આગળ ડાયપોલનો ઋણ વીજભાર મૂકી દો. સિમ્પલ વસ્તુ હોય. ડાયપોલ મોમેન્ટની દિશા કઈ તરફ થશે? તો કે ઋણથી ધન તરફ. ડાયપોલ મોમેન્ટ પી થઈ ગઈ હોય, અને ડાયપોલ મોમેન્ટ પી અને વિદ્યુત ક્ષેત્ર ઈ વચ્ચેનો ખૂણો કેટલો? થીટા. એટલે કે પી અને ઈ વચ્ચેનો ખૂણો થીટા હોય એવી રીતે ડાયપોલ ઠઠાવતો. ઠઠાઈ દીધું. હવે ખાસ ધ્યાન આપજો, બરાબર ધ્યાન આપજો કે અહીં આગળ સૌ પ્રથમ તો હું એની વાત કરું કે આ જે વીજભારો આપણે કહીએ ડાયપોલ પરના, અને અહીંયા ડાયપોલ મૂકીશું એટલે બંને વીજભારો પર આ વિદ્યુત ક્ષેત્રને કારણે કંઈક બળ લાગશે. માની લો કે ધન વીજભાર ઉપર લાગતું બળ, જેને એફ પ્લસ કહી દઉં, અને એફ પ્લસ બરાબર સૂત્ર અનુસાર શું થાય? પ્લસ ક્યુ ઇન્ટુ ઈ. અરે સાઈડમાં લખી દઈએ એફ પ્લસ ઉપર લાગતું બળ, અહીંયા કહીએ પ્લસ ક્યુ ઇન્ટુ ઈ. અરે વાહ, અહીં આગળ કહીએ તો માઇનસ ક્યુ. આ ખબર પડી ગઈ બળ ઉપરની તરફ લાગે, કારણ કે માઇનસ ખેંચશે, પ્લસ ધક્કો મારશે, પરિણામ સ્વરૂપ ઉપરની તરફ. તે જ રીતે અહીંયા પ્લસ ખેંચશે, એટલે કે આ વિદ્યુત ક્ષેત્ર આપણે જેમ ધન વીજભારથી નીકળેલું કીધું હતું, તો આ બાજુ ધન વીજભાર માઇનસ તો ખેંચશે, અને ઋણ વીજભાર શું કરશે? મિસ્ટર ધક્કાલાલ ધક્કો મારશે. અને અહીંયા કહીએ તો એફ માઇનસ બરાબર શું થશે? માઇનસ ક્યુ ઇન્ટુ ઈ. મજાના અહીં બહાર કાઢી નાખવાના. તો એફ માઇનસ બરાબર માઇનસ ક્યુ ઇન્ટુ ઈ. મળે કે ના મળે? હવે જુઓ, તો આવી આ ડાયપોલ પરનું પરિણામી, એટલે કે સમાન વિદ્યુત ક્ષેત્રમાં રહેલા ડાયપોલ પરનું પરિણામી બળ, અને પરિણામી બળ એટલે આપણે શું કહીશું? એફ એટલે કે સદિશ એફ
બરાબર કેટલા બળો લાગે તો પરિણામી બળ મેળવવું, તો આ બંને બળો જે લાગી રહ્યા એનો કયો વાળો, એકલો સરવાળો નહીં સદિશ સરવાળો, એટલે કે એફ પ્લસ વત્તા એફ માઇનસ, માટે કહી શકું કે એફ બરાબર એફ પ્લસની કિંમત પ્લસ ક્યુ સદિશી, ત્યાર પછી કહીએ તો અહીંયા વત્તા માઇનસ ક્યુ સદિશી, ક્લિયર? અને આમ સરવાળો કરજો મિત્રો, કેલ્સી હોય તો મારી જોડે ફટાફટ આ કેલ્સીમાં સરવાળો કરો, મારા ખ્યાલથી જવાબ ઝીરો આવે, અને આમ અંતે આપણને જવાબ શું મળશે, ઝીરો. અને આ ઝીરો ડાયપોલની હરેક સ્થિતિ માટે મળશે, ડાયપોલ ગમે એમ ગોઠવાયું છે, સમાન વિદ્યુત ક્ષેત્રમાં ડાયપોલ ગમે તે પરિસ્થિતિમાં હશે હંમેશા જવાબ શું થશે, શૂન્ય. એટલે કે અહીંયા કહીશું તો આપણને હરેક સ્થિતિમાં હંમેશા શૂન્ય જ જવાબ મળે હરેક પરિસ્થિતિમાં, માટે આપણે આમ કહી શકીએ, આમ સમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલ ડાયપોલ પરનું પરિણામી, કયું બળ, પરિણામી બળ હંમેશા કેવું હોય, મીંડાલાલ નહીં, શૂન્ય હોય, હંમેશા શૂન્ય જ હોય છે. ઓકે, તો હવે એક એમસીક્યુ પૂછાય કે સમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલા ડાયપોલ પરનું પરિણામી બળ, તો આપણે શું લખીશું, હંમેશા શૂન્ય હોય છે. ક્લિયર? તો આ વસ્તુ આપણી ક્લિયર થઈ ગઈ. હવે જુઓ, આપણે તો વાત ટોર્ક નહીં કરવાની હતી, આડાવાળા જતા, ના કોઈ આડાવાળા નહીં યાર. હવે જુઓ, ધોરણ 11 યાદ કરો, અને તમે આવું ભણ્યા હતા, બળ યુગ્મની ચાક માત્રા, ટૂંકમાં શું કહેવાય, ટોર્કનું માન કો અથવા તો મૂલ્ય, અસ્માકમ ઇથે ટોર્ક લિખનથી. ચલો બરાબર શું હતું, તો કે બે બળો પૈકી એક બળનું મૂલ્ય, યાદ કરો 11, બે બળો પૈકી કોઈ એકનું માન અથવા તો મૂલ્ય, એટલે આપણે ગમે તે ચોઈસ કરો, તો એફ પ્લસ ચોઈસ કરો અથવા તો એફ માઇનસ, એફ પ્લસ ચોઈસ કર્યું, ચલો. ઓકે, મૂલ્ય એટલે માઇનસ આવશે જ નહીં, તમે એફ પ્લસ કહો મૂલ્યમાં કે એફ માઇનસ કહો, બંનેનું મૂલ્ય ક્યુ ઈ જેટલું થશે. ઓકે ઓકે ઓકે, એ ખ્યાલ આવી ગયો. ચલો, ત્યાર પછી ઇન ટુ શું હતું, તો યાદ કરો ધોરણ 11, બે બળો વચ્ચેનું કેવું અંતર, બે બળો વચ્ચેનું લંબ અંતર, આ લંબ અંતર આપણે શું કરવું પડશે, શોધવું પડશે. તો જુઓ, હાલ તો ટોર્ક મૂકી દઉં, ટોર્ક બરાબર આને કહી દઈએ કે ભાઈ તમારી કિંમત એટલે કે ક્યુ ઈ, ચલો ઓકે, તમે બરાબર. હવે અહીંયા લંબ અંતર શોધવા માટે ખાસ ધ્યાન આપજો મિત્રો, આને હું અહીંયાથી લંબાવું, આને અહીંયાથી લંબાવું, ટૂંકમાં મારે લંબ અંતર શોધવું તો આટલેથી લઈ અને આટલા સુધીનું, કે આ અંતર મારે શોધવું. ક્લિયર? એટલે આ ખૂણો થીટા, તો એમને કહેતા સાહેબ યુગ્મ કોણ, આ ખૂણો પણ થીટા થશે, યુગ્મ કોણ, યાદ આવ્યું ધોરણ 10, એટલે શરૂઆતના ધોરણો જો વ્યવસ્થિત ભણ્યા હોય તો આપણે પાયામાં કહી શકીએ કે અમને ક્લિયર પાયો હોવાથી આ બધી જ ખબર પડે છે. તો જો યુગ્મ કોણ મુજબ આ ખૂણો થીટા થશે, થીટાની એક સામેની બાજુ, થીટાની એક પાસેની બાજુ, અહીંયાથી આ જે અંતર હતું એને આપણે શું કીધું હતું, 2a સદિશ, યાદ કરો વો દિન જબ હમને પડાયા થા. તો અહીં આગળ કહીએ તો થીટા માટે આપણે કહીએ તો એક સામેની બાજુ એક પાસેની બાજુ ઘટકો કોણા પડશે, 2a ના. તો અહીંયા કહીએ થીટાની સામેની બાજુ શું મળે, 2a સાઇન થીટા, પાસેની બાજુ શું મળે, 2a કોસ થીટા. આ થીટા ઉપર મારો લીટા કારણ કે કામનું નથી, આપણે તો આ અંતર જોઈતું હતું, જે આ વીજભારથી આ વીજભાર સુધીનું કેવું અંતર, લંબ અંતર. માટે ઉઠાઈ જઈએ અને અહીં આગળ લખીએ 2a સાઇન થીટા, મજા આવી ગઈ. અને હવે જુઓ, તો એમને તમને ચોક જોયેલા,
અને યાદ કરો વો દિન જબ હમને પડા થા પી બરાબર ક્યુ ઇન્ટુ ટુ એ, એનો મતલબ કે આ બધું શું બની ગયું, રાઉન્ડ કરીએ પી બની ગયું ઇન્ટુ ઈ ઇથે સાઇન થીટા. ઓકે, અન્યથા આપણે કહીએ તો ટોર્ક ટોને સદિશ સ્વરૂપમાં લખવામાં આવે તો શું થશે, પી ક્રોસ ઈ થાય કે ના થાય. અને એ શૂન્ય હોય એવું જરૂરી નથી. અને બીજી એક થોડીક વાત કરી દઉં આનાથી વધારે, તો આ જે ટોર્ક હશે એ આ ટોર્ક એની કંઈક દિશા હશે, કંઈક સદિશ, તો આ ટોર્કની દિશા પાનાને લંબ બરાબર. હવે પુસ્તકમાંથી વાંચ્યું હોય કેટલાક ગોખા તો શું લખ પરીક્ષામાં, પુસ્તકના પાનાને લંબ, એટલું તો યાદ રહેવું જોઈએ કે આપણે પરીક્ષામાં પુસ્તકમાં નથી લખતા, આપણે ક્યાં લખીએ, સપ્લિમેન્ટરી, અને સપ્લિમેન્ટરીના પાનાને લંબ એવું નહીં લખવાનું, ખાલી પાનાને લંબ લખશો તો પણ ચાલે. તો આ ટોર્કની દિશા પાનાને લંબ, હજુ પાનાને લંબ, અને આ ટોર્ક આમ ફેવરશે એટલે અંગૂઠો કઈ તરફ, તો કે પાનાને લંબ ઉપરની તરફ એટલે બહારની તરફ, આમ હોત તો અંદર જતો હોત તો આમ મુઠ્ઠી વળતી હોત તો નીચેની તરફ હોય, અહીંયા આ મુઠ્ઠી એટલે અંગૂઠો ઉપરની તરફ, આ ઉપરની તરફ એટલે કે પાનાને લંબ બહારની તરફ. તો હું અહીંયા લખી શકું પાનાને લંબ બહારની તરફ થશે, કઈ તરફ, બહારની, આટલાથી લખીએ એટલે થોડું વધારે માય, તરફ, કઈ તરફ, બહારની તરફ થશે અથવા તો થાય. હવે જુઓ આ જે હશે એ ટોર્ક ડાયપોલ આ દિશામાં ફેરવશે, ઘડિયાળના કોટા આપણા આમ ફરક, અને આ ટોર્ક એના વિરુદ્ધ દિશામાં ફેરવશે, માટે આપણે કહી શકીએ જે ડાયપોલ અને કઈ દિશામાં, ઘડિયાળના કોટાની વિરુદ્ધ દિશામાં એટલે કે વિષમ ઘડી દિશામાં ભમાવશે, ભમાવશે નહીં લખીએ, ફેરવશે. ઓકે, બીજી એક વસ્તુ કહું, ફરતું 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 માની લો કે ડાયપોલ આ રીતે ગોઠવાઈ જાય, એટલે કે ટૂંકમાં ડાયપોલ ફરતું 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 જો આમ ગોઠવાઈ જાય એટલે કે વિદ્યુત ક્ષેત્રને કેવું સમાંતર ગોઠવાઈ જાય. તો પાછું આગળ લખીએ તો અહીં આગળ ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને કેવું ગોઠવી જાય, સમાંતર. આમે આ ટોર્ક કયો પ્રયત્ન કરશે, વિષમ ગળી દિશામાં ફેરવશે, ડાયપોલ આમ પડ્યું છે તો અહીં આગળ આ જે ટોર્ક લાગશે હંમેશા એવો પ્રયત્ન કરશે કે જેથી ડાયપોલ વિદ્યુત ક્ષેત્રને કેવું ગોઠવાય, સમાંતર. તો એક વાક્ય આપણે એમ પણ લખી શકીએ મિત્રો, શું લખીશું જુઓ, ફેરવશે અને ડાયપોલને કઈ દિશામાં ગોઠવશે, વિદ્યુત ક્ષેત્રની સમાંતર, ડાયપોલ વિદ્યુત ક્ષેત્રની સમાંતર ગોઠવવાનો પ્રયત્ન કરશે. તમે એમ પણ લખી શકો અને ડાયપોલને વિદ્યુત ક્ષેત્રની સમાંતર દિશામાં ગોઠવવાનો પ્રયત્ન કરશે એમ લખશો તો પણ ચાલશે, સમાંતર ગોઠવવાનો પ્રયત્ન કરે એમ પણ લખો તો એ ચાલો. અને માની લો કે ગોઠવાઈ ગયું, આ માની લો કે સમાંતર ગોઠવાઈ જશે એટલે પી અને ઈ, જુઓ સમાંતર ગોઠવાઈ જશે તો આ પી આમ હતું, એમ છે કે પી આ દિશામાં, ઈ આ દિશામાં, અને પી અને ઈ સમાંતર થઈ જશે, ગોઠવાશે ત્યારે પી અને ઈ સમાંતર થઈ જશે, અને ત્યારે લાગતું ટોર્ક કેટલું થઈ જાય, શૂન્ય થાય. આમ આપણે કહી શકીએ કે જ્યારે ક્ષેત્રને સમાંતર ગોઠવાયેલ ડાયપોલ માટે ઈ એન્ડ પી કયા થશે, સમાંતર થાય ત્યારે ટોર્ક કેટલું બને, શૂન્ય બને, શૂન્ય થશે. આમ ટોર્ક શૂન્ય થાય ખરું અને ન પણ થાય, માટે લખી શકીએ આમ સમાન વિદ્યુત ક્ષેત્રમાં
મૂકેલ ડાયપોલ પરનું ટોર્ક શૂન્ય હોઈ શકે, એટલે હોય ખરું અને ન પણ હોય. ક્લિયર? તો આટલો ખ્યાલ આવી ગયો મિત્ર. ત્યાર પછી આપણે એક વાત કરીએ, નવી વાત, નવો પ્રશ્ન, નવો પત્તે, નવા પેજ ઉપર લઈ લઈએ. પેલા પેજ કરતાં આમાં થોડીક વધારે મજા આવશે. ચલો હવે હું આ પોઈન્ટને આ રીતે લખું કે સમાનની વાત કરી એવી રીતે જો અસમાન વિદ્યુત ક્ષેત્ર આપેલું હોય અને એવા અસમાન વિદ્યુત ક્ષેત્રમાં ડાયપોલની વર્તણૂક, ચલો એ વર્તણૂકનો આપણે અભ્યાસ કરવાનો. બરાબર ધ્યાન આપજો મિત્રો, બહુ મજાનો ટોપિક, પુસ્તક કરતાં વધારે મજા આવશે. જુઓ હવે અહીંયા તો પ્રશ્ન મુજબ કહીએ તો અસમાન વિદ્યુત ક્ષેત્ર, એટલે પહેલાં અસમાન વિદ્યુત ક્ષેત્ર લઈ લઈએ, એટલે કે ઇથે અસમાન વિદ્યુત ક્ષેત્રની ક્ષેત્રરેખાઓ એકબીજાને સમાંતર હોતી નથી, એટલે કે અસમાંતર હોય છે, અને સમાન અંતરે હોતી નથી, એટલે કે સમાન ડિસ્ટન્સે હોતું નથી, એટલે કે અસમાંતર હોય છે અને અસમાન અંતરે હોય છે, એમ કહી શકું. ચલો મનોમન વિચારવાનું કે અહીંયા વિદ્યુત ક્ષેત્ર જે લીધું, હવે અહીંયા એ વિદ્યુત ક્ષેત્રને શું કીધું, અસમાન વિદ્યુત ક્ષેત્ર. વિદ્યુત ક્ષેત્ર કયા વીજભારથી નીકળી, કયા વીજભાર તરફ? તો આ વસ્તુ પરીક્ષામાં આપણે દોરવાની નહીં, ખાલી સમજવા માટે, ધન વીજભારથી લઈ અને કયા વીજભાર તરફ, ઋણ વીજભાર તરફ. હવે જો આપણે આની અંદર ડાયપોલ ઠઠાવી દઈએ, હે ડાયપોલ તમને અહીંયા અમે ઠઠાવી દેવાના, એટલે કે ડાયપોલ આ પરિસ્થિતિમાં હોય. અહીંયા માની લો કે શરૂઆતમાં અહીંયા ધન વીજભાર મૂકી દઉં, અહીંયા માની લો કે ઋણ વીજભાર મૂકી દઉં. બરાબર ધ્યાન આપજો, એક વસ્તુ શીખવાડો બીજું મફતમાં મળશે, અને એવું હોય તો આપણે સાઈડમાં જઈએ, એક હું શીખવાડું એક તમે બોલો, તો કે ફીર વહી દાસ્તા આખરી પાસ્તા અસમાન વિદ્યુત ક્ષેત્ર અહીંયા દોરદો, એટલે આ દોરી દીધું, દોર્યા પછી અહીંયા આગળ કહી દઈએ આ વિદ્યુત ક્ષેત્ર આની જેમ જ કેવું અસમાન. ચલો અહીંયા આગળ માઇનસ વીજભારો, અહીંયા આગળ મનોમન વિચાર લો ધન વીજભારનો ઢગલો પડ્યો હોય. ચલો અહીં આગળ ડાયપોલ ઠઠાવવાનું, તો કે આ ઠઠાવી દીધું, હવે કે આ જે ડાયપોલ ઠઠાવી એમાં આના કરતાં પલટાવી દઈએ, તો કે પ્લસ ક્યુ વીજભાર હતો ત્યાં માઇનસ ક્યુ મૂકી દઈએ, માઇનસ ક્યુ હતો એ જગ્યાએ પ્લસ ક્યુ, મજા આવી ગઈ. ચલો હવે જુઓ આનંદો ભાવ, એક શીખવાડું બીજું મફતમાં, કે કઈ રીતે, કે જુઓ બરાબર મિડલમાં લઈએ આકૃતિ, અને હવે જુઓ અહીં આગળ જ્યારે મૂકીશું ત્યારે અહીંયા વિદ્યુત ક્ષેત્ર એનું મૂલ્ય કેવું હશે, ઓછું, કારણ કે ક્ષેત્રરેખાઓ બની ગયા. જ્યાં પ્રમાણમાં છૂટી છૂટી ક્ષેત્રરેખાઓ હશે ત્યાં વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ઓછું થશે, જ્યાં પ્રમાણમાં ગીચો ગીચ બગીચો નહીં પણ ત્યાં આગળ વિદ્યુત ક્ષેત્ર કેવું થશે, વધુ. આમાં આવું થયું જ્યારે આમાં, તો કે એવું નહીં, એવું જ થશે. અહીંયા છૂટી છૂટી હોય ત્યાં આગળ ઓછું, અને જ્યાં ભેંગી ભેંગી નહીં લખવાનું, ભેગી ભેગી હોય ત્યાં કેવું હશે, વધુ. ક્લિયર? આ છૂટી છૂટી, છૂંટી છૂંટી નહીં, છૂટી છૂટી, અને અહીંયા ભેગી ભેગી. ચલો ઓકે, આ વસ્તુ ખ્યાલ આવી ગયું. અહીં આગળ કહીએ તો વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં, આ દિશામાં, કે વિદ્યુત ક્ષેત્ર એની દિશા. ચલો અહીં આગળ કહીએ તો અમારે વિદ્યુત ક્ષેત્ર કે તમારે કયો લખવાનું, એની દિશા. કેટલાક એવા પ્રશ્નો કે એને આ રીતે લખીએ જોડે જોડે, તો ઝડપથી આપણું પેપર પૂરું થાય. હવે જુઓ અહીં આગળ મજા આવી જશે. ચલો અહીં આગળ કહીએ તો આ ધન વીજભાર, બરાબર, અને અહીં આગળ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય જેમ જેમ આમ જઈશું તેમ વધશે, એનો મતલબ કે અહીંયા વિદ્યુત ક્ષેત્ર ઊંચું અને અહીંયા વધારે હોય. હવે એફ બરાબર ક્યુ ઇન્ટુ ઈ પરથી તમે કહી શકો, જ્યાં વિદ્યુત ક્ષેત્ર વધે ત્યાં બળ વધે, જ્યાં વિદ્યુત ક્ષેત્ર ઘટે ત્યાં બળ ઘટે. ચલો ખ્યાલ આવી ગયો, વિદ્યુત ક્ષેત્ર વધવું હોય તો બળ વધારે બતાવીશું, વિદ્યુત ક્ષેત્ર ઓછું હશે ત્યાં બળ ઓછું બતાવીશું. તો અહીંયા વિદ્યુત ક્ષેત્ર પ્રમાણમાં ઓછું હોય, ઓછું એટલે અહીંયા બળ ઓછું લાગશે, પણ કઈ દિશામાં લાગશે, તો કે પ્લસમ પ્લસમ, કોના અપાકર્ષણ, અપાકર્ષણ પ્રમાણમાં કેવું, ઓછું વિદ્યુત ક્ષેત્ર એટલે બળ પણ ઓછું, એટલે કે અહીંયા કહીએ તો એફ પ્લસ પ્રમાણમાં કેવું, ઓછું. અહીંયા કહીએ તો માઇનસ ક્યુ, બરાબર, માઇનસ ક્યુ, અહીંયા વધુ વિદ્યુત ક્ષેત્ર, માઇનસમ માઇનસમ, દિશા કહીએ તો અપાકર્ષણ, એટલે કહી દે ધક્કો મારશે, અને પ્રમાણમાં આ બળ કેવું હશે, વધુ, વંધુ નહીં. ઓકે, અને એને શું કહીશું, એફ માઇનસ. મૂલ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ બંનેમાંથી કોણ વધારે, તો કે એફ પ્લસ
એ અહીં આગળ ઓછું હશે અને એફ માઇનસ એ પ્રમાણમાં કેવું છે વધારે, સંબંધ કયો થયો લેસ ધેન. હવે જો હું કહું કે સદિશ એફ બરાબર એટલે કે પરિણામી બળ, તો અહીંયા કહી શકીએ એફ પ્લસ વત્તા એફ માઇનસ સદિશ સરવાળો, એકનું મૂલ્ય વધારે એકનું મૂલ્ય ઓછું, પરિણામ સ્વરૂપ જવાબ ઝીરો નહીં થાય. ક્લિયર? એટલે કે પરિણામી બળ કેવું રહેશે? અશૂન્ય. શૂન્ય નહીં પણ કેવું? અશૂન્ય. તે જ રીતે તે જ પણ તે જ મુજબ તે પરથી. હવે મિત્રો અહીંયા તમે જાતે બોલી શકો, અહીંયા વિદ્યુત ક્ષેત્ર વધારે એટલે કે બળનું પ્રમાણ વધારે, પણ કઈ દિશામાં ઓછું? ઓછું તો બળ પણ કેવું? ઓછું. એટલે કે અહીં આગળ કહીએ તો વિદ્યુત ક્ષેત્ર ઓછું હોવાના કારણે બળનું મૂલ્ય ઓછું હશે, અને ઓછું હશે તો કઈ દિશામાં? તો કે ઇથે માઇનસ ઇથે પ્લસ બોલાવશે, એટલે કે આ તરફ દિશા થશે. કઈ તરફ? આ તરફ. અને પરિણામ સ્વરૂપ આ જે બળ હશે એફ પ્લસ ઓછા મૂલ્યનું જોવા મળશે, જ્યારે અહીં આગળ આ માઇનસ ચમો આમ થાય માઇનસ થશે, માઇનસ કી ઉપરનું. પરિણામ સ્વરૂપ અહીંયા કહીએ તો ધન વીજભાર ઉપર લાગતું બળ એટલે કે ઈ વધુ, તો બળ પણ વધુ. અને બળ વધુ હશે તો કઈ દિશામાં? તો કે આ પ્લસ ના માઇનસ બોલાવશે. અચ્છા બોલાવશે તો કેટલું બળ લાગશે? તો કે આટલું બધું લાગશે. અને આટલું બધું લાગશે અને આપણે શું કહીશું? ધન વીજભાર પરનું બળ એફ પ્લસ. મિત્રો તમે જોઈ શકો આ બંને બળોમાંથી કોણ વધારે ને કોણ ઓછું? તો કે એફ પ્લસ અને એફ માઇનસ બેઉમાંથી એફ પ્લસ કેવું વધારે પ્રમાણ, એટલે કે એફ પ્લસ વધુ થશે અને એફ માઇનસ ઓછું થશે. કરો જલસા. પરિણામી બળ અને એફ કહીશું તો એફ બરાબર એફ પ્લસ વત્તા એફ માઇનસ. અહીંયા શું કહેવાય? તો અહીંયા કહી શકો નોટ ઇક્વલ ટુ ઝીરો. તમે બે પરિસ્થિતિ જોઈ. હવે જુઓ, માની લો કે વિદ્યુત ક્ષેત્રની અંદર ડાયપોલને આપણે આ રીતે ઠટાઈએ, તો અહીંયા મનોમન ધન વીજભાર, મનોમન અહીંયા ઋણ વીજભાર, અહીંયા કહીએ તો કયો વીજભાર? પ્લસ ક્યુ. આ બાજુ કયો કહેવાનો? માઇનસ ક્યુ. એટલે કે પ્લસ હોય તેવા માઇનસ લઈએ, માઇનસ હોય તેવા પ્લસ લઈએ. હવે જો કહીએ તો અહીંયા બળનું પ્રમાણ પ્લસ માઇનસ એટલે કે પ્રમાણમાં ઓછું પણ આ તરફ હશે, જેને શું કહીએ? એફ માઇનસ. ઓકે, અહીંયા પ્લસ, અહીંયા વિદ્યુત ક્ષેત્ર વધુ એટલે કે પ્રમાણમાં વધુ બળ હશે, વધુ બળ હશે એ એફ પ્લસ. પરિણામ સ્વરૂપ આ ડાયપોલ ઉપરનું પરિણામી બળ એફ કેવું રહેશે? આગળના કેસમાં કીધું એવી રીતે શૂન્ય રહેશે. આ ડાયપોલના આ આ તરફ ફેવરશે અને આ ડાયપોલના આ આ તરફ ફેવરશે. ટૂંકમાં ડાયપોલ પડશે કારણ કે આ ખેંચાશે એટલે નમન થશે, વિદ્યુત ક્ષેત્રની દિશામાં નમન થશે, એટલે કે ટોર્ક આના આ તરફ ફેવરશે અને આ તરફ ફેવરશે, એટલે કે આ પોઝિશનમાં ટોર્ક કેવું હશે? અશૂન્ય. ઓકે, તો આ બંને કેસની અંદર પરિણામી બળ કહીએ તો અશૂન્ય, પરિણામી ટોર્ક કહીએ તો પણ કેવું? અશૂન્ય. ઓકે, ચલો ત્યાર પછી અહીંયા વાત કરીએ આપણે આગળની આકૃતિમાં. તો જુઓ અહીંયા બળ તો અશૂન્ય હતું, ટોર્કની વાત કરીએ તો ટોર્કના અહીંયા ટોર્ક નહીં લાગે, કારણ તમે જોઈ શકો પેનને ફેવરવી હોય તો એક બળ આમ ને એક બળ આમ જોઈએ, આમ ત્રસ્યું તો માની લો કે એ આના નીચે દમાવો તો આ બાજુને શું કરવું પડે? ઉપર લેવું પડે, એટલે આ રીતે હશે તો પેન ફ્રી છે. આમ ખેંચશો આના આ તરફ ખેંચશો અને આના આ તરફ ખેંચો, આ ખેંચો આ ખેંચો, પેન તૂટી જશે પણ ફરશે નહીં. માટે અહીંયા કહીએ તો આ પોઝિશનો એવી હતી કે જ્યાં આગળ પરિણામી ટોર્ક કેવું? શૂન્ય હતું. પરિણામી ટોર્ક કેવું? શૂન્ય હતું. એટલે કે આ પોઝિશન એવી હતી કે જેમાં બળ અશૂન્ય, જ્યારે ટોર્ક શૂન્ય જોવા મળતું હતું. ખ્યાલ આવે મિત્રો? તે જ રીતે તે જ પ્રમાણે તે જ મુજબ તે પરથી અહીંયા આગળ લખવાનું થાય, તો કે બળ અશૂન્ય અને ટોર્ક શૂન્ય. આ ત્રણ કેસ જોયા મિત્રો. ક્લિયર? બીજી એક વસ્તુ કહું તમને, આ રીતે આપણે દોડાઈએ, ચાલ દોડ ટોર્ક દોડ, માની લો બરાબર ધ્યાન આપજો, આ ધન વીજભારનો ઢગલો, આ ઋણ વીજભારનો ઢગલો. માની લો કે શરૂઆતમાં આપણે ટોર્ક આ રીતે મૂક્યું, બરાબર? આ પોઝિશન પહેલી એટલે કે એ પોઝિશન વખતે માની લો કે અહીંયા માઇનસ ક્યુ વીજભાર, અહીંયા આપણા અહીંયા માઇનસ ક્યુ રાખીએ, અહીંયા પ્લસ ક્યુ, એટલે ઝડપથી ખ્યાલ આવે. હવે આ ધન ધન અહીંયા ધક્કો મારશે, અહીંયા પ્રમાણમાં ધક્કો જે હશે એના કરતાં અહીંયા બેમાં ધક્કો કયો વધારે હશે? તો જેમ જેમ આ બાજુ જઈએ એમ વિદ્યુત ક્ષેત્ર વધે, ઈ વધે, માટે અહીંયા ધક્કો વધારે હશે અને અહીંયા ધક્કો પ્રમાણમાં ઓછો હશે. ટૂંકમાં આ તરફ ફરે
ફરતું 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 આ પોઝિશનથી પછી આગળ જશે એટલે થોડુંક નમેલું થોડુંક નમેલું થોડુંક નમેલું એમ કરતાં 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 સીધું થઈ જશે. અને જ્યારે એ સીધું થાય આમ નમતું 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 જ્યારે વિદ્યુત ક્ષેત્રને ગમતું થાય પછી એ માત્ર ને માત્ર રેખીય ગતિ કરશે. ટૂંકમાં આ પોઝિશન વખતે બે મિશ્રિત ગતિ હતી, એ પોઝિશન વખતે રેખીય વત્તા ચાક બે ગતિ હતી, એટલે બળે લાગતું હતું અને ટોર્કે લાગતું હતું, બંને અશૂન્ય હતા. કેવા હતા? બંને અશૂન્ય. બરાબર. આ પોઝિશન પડતા પડતા એક પોઝિશન એમાંથી બીમાં જાય એટલે થોડું નમ્યું, બીમાં સીમાં જાય થોડું નમ્યું, એમાંથી ડીમાં નમ્યું, નમતા નમતા કેવું થઈ ગયું? વિદ્યુત ક્ષેત્રને સમાંતર ઈ પોઝિશનમાં વિદ્યુત ક્ષેત્રને સમાંતર કોણ? ડાયપોલ. અને સમાંતર ડાયપોલ ગોઠવાય ત્યારે અહીં આગળ કહી શકો પરિણામી બળ ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો, પણ ફરવાનું બંધ કર્યું એટલે કે અહીં આગળ ટોર્ક ઇઝ ઇક્વલ ટુ ઝીરો. પરિણામ સ્વરૂપ અહીંયા માત્ર ને માત્ર કઈ ગતિ થશે? રેખીય ગતિ થશે, ચાક ગતિ. આઈ એમ સો સોરી, હવે ચાક ગતિ થશે નહીં. અને આમ આ બધા જ ઉલ્લેખ પરથી તમે જોઈ શકો હર હંમેશા બળ કેવું છે? અશૂન્ય. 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 માટે કહી શકીએ આમ અસમાન વિદ્યુત ક્ષેત્રમાં ડાયપોલ પરનું જો પરિણામી બળ લખીએ તો પરિણામી બળ તો હંમેશા કેવું? અશૂન્ય. જ્યારે ટોર્કની વાત કરીએ તો પરિણામી ટોર્ક માટે જુઓ પહેલા કેસમાં ઝીરો, બીજા કેસમાં ઝીરો, ત્રીજા કેસમાં ઝીરો નથી, અશૂન્ય થયું. આમાં તો ટોર્ક અશૂન્ય, અહીંયા ગયા પછી ટોર્ક શૂન્ય, એનો મતલબ શૂન્ય હોય ખરું અને ના પણ હોય. માટે કહી શકીએ શૂન્ય હોય શકે. ક્લિયર મિત્રો? આના ઉપરથી એક કોષ્ટક બનાવી દેવાનું, તમારે બહુ મજા આવશે, બહુ જોરદાર મજા આવશે. જુઓ, એક અસ્માકમ એક કોષ્ટક બનાવંતે. અહીંયા ડાયપોલની વાત કરીએ એટલે કે વસ્તુ જે હશે એ ડાયપોલ, બરાબર, ડાયપોલ, બરાબર. અહીંયા પરિણામી બળ, અહીંયા પરિણામી ટોર્ક, ડાયપોલ. ચલો ડાયપોલ માટેની સ્થિતિ કહીએ તો સમાન વિદ્યુત ક્ષેત્ર, બરાબર, એ વખતે કહીએ તો પરિણામી બળ અને પરિણામી ટોર્ક ક્યારે? સમાન વિદ્યુત ક્ષેત્ર, એ ડાયપોલ સમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂક્યું હોય ત્યારે પરિણામી બળ કેવું હતું? તો કે હંમેશા યાદ કરો સમાનનો સ હંમેશા શૂન્ય, શૂન્યનો સ સમાનનો સ. ક્લિયર? એ જ રીતે ડાયપોલ કેવું હોય? અસમાન વિદ્યુત ક્ષેત્રમાં, અસમાન વિદ્યુત ક્ષેત્રમાં એટલે અ ઉઠાઈને અહીંયા મૂકી દો, હંમેશા કેવું? અશૂન્ય. યાદ રહી જશે સમાનમાં શૂન્ય, અસમાનમાં અશૂન્ય. હંમેશા બળની વાત કરીશું તો એ હંમેશા સમાનનો સ શૂન્ય, અસમાનનો અશૂન્ય. બાકી આમાં તો શૂન્ય હોઈ શકે, હોય કરું અને ના પણ હોય, શૂન્ય હોઈ શકે. અને આના ઉપરથી મોસ્ટ IMP MCQ આવવાની શક્યતા 100%. અને આ જે થિયરી બેઝ હતું એમાં આ થિયરી જે કરી આપણે કોના માટે વાત કરી? અસમાન વિદ્યુત ક્ષેત્રમાં ડાયપોલની વર્તણૂક, એમાંથી MCQ આવવાની શક્યતા વધારે. જ્યારે અગાઉ આપણે ભણ્યા સમાન વિદ્યુત ક્ષેત્રની વાત કરી તો એ સમાન વિદ્યુત ક્ષેત્રમાં ડાયપોલ પર લાગતું ટોર્ક મોસ્ટ વેરી મોસ્ટ IMP આવનારી પરીક્ષામાં પૂછાઈ શકે. ઓકે.
જો મિત્રો, બીજી એક ખાસ વાત કહેવાની કે તમે વિડીયો જોઈને તમારા પૂરતો ન રાખો, અન્ય વિદ્યાર્થીઓને પણ લાભ આપો. સગા સંબંધીમાં કોઈ પણ ધોરણ 12ની અંદર આવતા હોય તો એ વિદ્યાર્થીઓને તમે ખાસ આ વિડીયો એમને માની લો કે લિંક આપી અને મદદરૂપ થશો તો 2-5 માર્ક એમના વધશે, એમાં ફાળો તમારો રહેશે. અને હંમેશા આવી કોઈ સેવા કરતા રહેવું માટે તમારા મિત્ર વર્તુળ તેમજ સગા સંબંધીઓ હોય તેમને આ વિડીયો જે પણ લિંક હોય એ એમને શેર કરો, એમને સબસ્ક્રાઇબ કરવાનું કહો જેથી હું નવા વિડીયો બનાવું તો એમને પણ પહોંચી વળે. ક્લિયર? એટલે કે એમની પાસે પણ આવું કંઈક જ્ઞાન તમને મળે છે એવું એમને પણ મળી રહે. એ માટે મિત્રો ખાસ ખાસ અને ખાસ તમે આ કામ કરજો. સંબંધીઓ હોય, મિત્ર વર્તુળ હોય, પાડોશી હોય, જે પણ હોય, આપણે નિસ્વાર્થ ભાવે આપણે જે જ્ઞાન મેળવીએ આપણી કેપેસિટી એમના આપ્યા પછી એ મેળવે એ એમની કેપેસિટી. ઓકે, તો આટલું કાર્ય તમે કરશો. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે દરેક મિત્રો આ રીતે એમના વર્તુળમાં સગા સંબંધી તેમજ પાડોશીમાં કોઈ પણ ધોરણ 12માં આવતું હોય એના માટે તમે આ વિડીયો 100% એની લિંક શેર કરશો. મને સંપૂર્ણ વિશ્વાસ છે તમારી ઉપર. અને આમ તમે પણ જાતે તૈયારી કરશો, ખાલી લિંકો નહીં મોકલવાની, આપણે પણ જાતે તૈયારી કરવાની છે. એ પણ મને વિશ્વાસ છે કે તૈયારી કરશો અને શેર પણ કરશો. તો ઓકે, નવા વિડીયો સાથે પછી મળીએ. જય હિન્દ, જય ભારત.